નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કાંઈ પ્રસારણ થાય છે એમાં એપ્રિલ મહિના પ્રમાણેના પ્રસારની વાત કરીએ તો ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30નો છે. ધોરણ 4નો પ્રસારણનો સમય છે 9:30 થી 10નો છે. ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. તો આ રીતે એપ્રિલ મહિના પ્રમાણેનું અલગ અલગ પ્રસારણ છે દૂરદર્શન ડીડી ગિરનાર પર થતું હોય છે. તારીખ પ્રમાણે વાત કરીએ તો 27 એપ્રિલ 2021, 27/4/2021ને મંગળવારના રોજ ધોરણ 3ની અંદર ગણિતમાં આવે છે પુનરાવર્તન, ધોરણ 4ની અંદર ગણિતમાં આવે છે પુનરાવર્તન અને ધોરણ 5ની અંદર હિન્દીમાં આવે છે પુનરાવર્તન ભાગ બીજો. તો આ રીતે ધોરણ 3, 4 અને 5ની અંદર અલગ અલગ પુનરાવર્તનને લગતું પ્રસારણ છે એ થવાનું છે. ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કાંઈ પ્રસારણ થાય છે એમાં ધોરણ 6નો પ્રસારણનો સમય છે 11:30 થી 11 વાગ્યાનો છે. એપ્રિલ મહિના પ્રમાણે ધોરણ 7નો પ્રસારણનો સમય છે 11:30 થી 12નો છે અને ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે. તો આ રીતે અલગ અલગ ધોરણ 6, 7, 8નો પણ એપ્રિલ મહિના પ્રમાણે પ્રસારણ થાય છે. 27 એપ્રિલ 2021, 27/4/2021ને મંગળવારના રોજ ધોરણ 6ની અંદર ઇંગ્લિશમાં આવે છે યુનિટ 5મું પાઠ પહેલો છે પ્રસારિત થશે. ધોરણ 7ની અંદર ઇંગ્લિશમાં આવે છે યુનિટ 5મું એનો પાઠ પહેલો છે એ પ્રસારિત થશે. ધોરણ 8ની અંદર ઇંગ્લિશમાં યુનિટ 5મું પાઠ પહેલો છે એનો પ્રસારિત થશે. તો ધોરણ 6, 7 અને 8ની અંદર મંગળવારના રોજ ઇંગ્લિશનું યુનિટ 5માંનું પ્રસારણ છે થવાનું છે. ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય. ધોરણ 9, 10નું દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કાંઈ પ્રસારણ થાય છે એપ્રિલ મહિના પ્રમાણેનું એનો પ્રસારનો સમય છે 12 થી 1નો છે. અને એપ્રિલ મહિના પ્રમાણે ધોરણ 11, 12નો જે એપ્રિલ મહિના પ્રમાણે પ્રસારનો સમય છે 3 થી 4નો છે. એમાં પણ અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ થતું હોય, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ થતું હોય. તારીખ પ્રમાણે વાત કરીએ તો 27/4/2021, 27 એપ્રિલ 2021ને મંગળવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાનમાં આવે છે જૈવિક ક્રિયાઓ, પ્રકરણ 6 છે અને એનો ભાગ 3 છે પ્રસારિત થશે. અને ધોરણ 11ની અંદર ભૌતિક વિજ્ઞાનમાં દોલનો પ્રકરણ 14મું છે, એનો ભાગ 5મો છે પ્રસારિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કે કયા ધોરણની અંદર મંગળવારના રોજ કયા કયા પ્રસારણ થવાના છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સાથે તમામ મિત્રો પણ વિડીયો જરૂરથી શેર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાઈ જાય એની નોટિફિકેશન દ્વારા તમને જાણકારી મળતી રહેશે સૌપ્રથમ. સાથે ચેનલમાં બીજા પણ વિડીયોઝ મુકાઈ ગયા છે તો એ ઉપર તમે ચેનલમાં પ્લેલિસ્ટમાં જશો, વિડીયો સેક્શનમાં જોવા મળે છે. પ્લેલિસ્ટમાં અલગ અલગ ધોરણ પ્રમાણના જુદા જુદા સ્વાધ્યાયને લગતા, સ્વાધ્યાય પોથીને લગતા કે અલગ અલગ જે કાંઈ પ્રશ્ન જવાબ મોસ્ટ આઈપી છે એવા વિડીયોઝ તમને જોવા મળશે. તો એને જોઈ લો તો એ પણ તમે જોઈ લેજો, બરાબર. અને જોતા રહેજો. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.